હાલ વડોદરાથી સંવાદદાતા મયુર માકડિયા જોડાયા છે। મયુર, હાલ ગુજરાત ગૌરવ અભિયાનમાં કયા પ્રકારની હલચલ દેખાઈ રહી છે? શું આ અભિયાન અંતર્ગત પીએમ પહોંચી ચૂક્યા છે સભા સ્થળે? ફરી એક વખત સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું। તો હાલ વડોદરામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે। 21,000 કરોડની ભેટ આપવાના છે અને તેમનો જે કાફલો છે એ વડોદરાના રસ્તા પરથી પસાર થઈ રહ્યો છે। લગભગ 1.25 કિલોમીટર સુધીનો આ એક નાનો રોડ શો પણ છે, જ્યાંથી તેઓ પસાર થતા ગુજરાત ગૌરવ અભિયાનનો જે કાર્યક્રમ સ્થળ છે ત્યાં પહોંચવાના છે અને એક ખુલ્લી જીપમાં બેસીને તેઓ આ 1.25 કિલોમીટર એટલે કે 1.25 કિલોમીટરનો એક રોડ શો જે છે એ અહીંયા કરવાના છે। અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે તેમનો જે કાફલો છે એ દ્રશ્ય જોઈ રહેલા છે તો રાજ્ય સરકારના જે તમામ મંત્રીઓ છે તેમને સ્થાન આપવામાં આવેલું છે। સાથે જ વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે મંત્રીઓ છે તેમને સ્થાન આપવામાં આવેલું છે। પૂર્ણેશ મોદી છે, રાજેન્દ્ર ત્રિવેદી છે, સાથે જ જો વાત કરીએ તો જેઠા ભરવાડ છે, કેન્દ્રીય મંત્રી દેવસિંહ ચૌહાણ છે, કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ છે, સાથે જ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ સહિતના જે મંત્રીઓ છે તે ઉપસ્થિત રહેલા છે। સાથે જ જો વાત કરીએ તો વડોદરા શહેરના મંત્રી મનીષા વકીલ ઉપસ્થિત છે। તેમના વિભાગની આજે જે યોજના છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના તેનું પણ પ્રધાનમંત્રીના હસ્તે લોકાર્પણ કરવાનું છે। સાથે જ રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ છે, બ્રિજેશ મેરજા ઉપસ્થિત છે। સાથે જ જો વાત કરીએ તો આ વડોદરા શહેર પ્રભારી મંત્રી તરીકે પ્રદીપ પરમાર છે તે ઉપસ્થિત છે, નિલસા બેન પણ ઉપસ્થિત છે અને આ તમામ જે મંત્રીઓ છે તેમની ઉપસ્થિતિમાં મધ્ય ગુજરાતના નેતાઓની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ જે કાર્યક્રમ છે તે ખૂબ મહત્વનો રહેશે। ખાસ કરીને જો વાત કરીએ તો મહિલાઓ સાથેનો સીધો સંવાદ જે છે તે પ્રધાનમંત્રી કરવાના છે। અહીં તેઓ આજે ડોમની અંદર રોડ શો પણ નીકળવાના છે અને રોડ શો 1.5 કિલોમીટર લાંબો ડોમની અંદર જ આ ઝિગઝેગ પ્રકારે તૈયાર કરેલો છે। હવે ટૂંક સમયની અંદર પ્રધાનમંત્રી ખુલ્લી જીપની અંદર અહીં જે અભિવાદન છે તે ઝીલશે, તમામ મહિલાઓનું અભિવાદન ઝીલશે અને અહીંથી રાષ્ટ્રવ્યાપી માતૃશક્તિને સંદેશો આપશે। બિલકુલ મયુર, હું આપની પાસે આવીશ। હાલ દર્શકોને જણાવી દઈએ કે અત્યારે થોડી જ વારમાં પીએમ આ સભા સ્થળે પહોંચવાના છે અને આપ જનમેદની જોઈ શકો।